जय माताजी मित्रों, हूँ छू मुकेश भाई फार्मासिस्ट एंड वेलकम टू माय यूट्यूब चैनल। माँ चामुंडा ने प्रार्थना करूँ कि माताजी सर्व जीव ने खूब सारी तंदुरस्ती आपे। अत्यारे शियाळानी खूब सरस मजानी सीजन चाली रही है। आम तो शियाळो छे हेल्थी ऋतु कहेवाय, हेल्थी सीजन कहेवाय, केम के शियाळानी अंदर आपणे 12 मास स्टोर करी शकीए एवी एनर्जी આપણને મળે છે। એ માત્ર ને માત્ર આપણા ઘરના ખોરાકથી મળે છે, બહારનું જમવાથી નથી મળતી। માત્ર ને માત્ર શિયાળાની અંદર જો દેશી ગોળના લાડવા ખાવામાં આવે, તલ ચાંકડી ખાવામાં આવે, સિંગ પાક ખાવામાં આવે, તલની ચીકી ખાવામાં આવે, ટૂંકમાં દેશી ગોળ ખાવાથી શિયાળાની ઋતુમાં ઘણું સારું આપણને શરીરને ફીલ થાય છે અને એનર્જી પણ ખૂબ સારી એવી સ્ટોર થાય છે। ચ્યવનપ્રાશ પણ તમે શિયાળાની અંદર લઈ શકો છો, કેમ કે શિયાળાની અંદર ચ્યવનપ્રાશ લેવાથી આપણા શરીરને રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી એવી મળે છે અને રોગ સામે લડવાની આપણી તાકાત ખૂબ છે વધી જાય છે। તો હેલ્ધી ઋતુ શિયાળો છે, તેમ છતાં શિયાળાની ઋતુમાં ઘણી વખત શરદી, ઉધરસ અને કફ થઈ જતા હોય છે। તો આ જે કફ છે એને દૂર કરવા માટે ભલે ગમે તેટલો કફ જૂનો હોય, ઉધરસ આવતી હોય, શરીરની અંદર કફ જામી ગયો હોય, શ્વાસ ન લેવાતો હોય, શ્વાસ નળીમાં સોજા જેવું આવી ગયું હોય કે પછી ઉધરસ ગમે તે હોય, તો પણ ટૂંકમાં કફને લગતો જે કાંઈ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમ છે આ દેશી ઉપચારથી તમે મટાડી શકો છો। દેશી ઉપચાર એકદમ સામાન્ય છે અને માત્ર 11 દિવસ કરવાનો છે। તો આ જે દેશી ઉપચાર છે એમાં તો સૌથી પહેલાં તમારે 3 નંગ લાલ કલરની ડુંગળી લેવાની છે, એને ઝીણા ઝીણા પીસ કરી નાખવાના છે, અથવા તો 1 નંગ ખાલી ડુંગળી લેવાની છે। જો તમારે વધારે પાણી બનાવવું હોય તો 3 નંગ, નહીતર પછી એક ડુંગળી લઈને તમે હું કહું એ પ્રમાણે સ્ટાર્ટિંગ લેવલે 1 જ ડુંગળી લેજો ને। 1 ડુંગળી તમારે લાલ કલરની લેવાની છે, એને ઝીણા ઝીણા પીસ કરી નાખવાના છે। પછી 1 ગ્લાસ પાણીની અંદર આ જે ડુંગળીના પીસ કરેલા છે એને ઉકાળવાનો છે। 10 થી 15 મિનિટ સુધી ઉકાળવાનું। ઉકળી જાય પછી એને ગાળી લેવાનું પાણીને, અને આ જે પાણી બને છે ડુંગળી ઉકાળેલું પાણી, એ પાણી પીવા લાયક જેવું રહે। બહુ વધારે પડતું ગરમ થઈ ગયું હોય, થોડુંક ઠંડુ થાય, પીવા લાયક રહે ત્યારે આ પાણીને પીવાનું છે। પણ પીવાનું છે ગરમ ગરમ જ પીવાનું છે, સાવ ઠરી જાય પછી નથી પીવાનું, ગરમ ગરમ જ આ 1 ગ્લાસ પાણી પી જવાનું છે। આ પ્રયોગ છે તમે રોજ રાત્રે જમીને પછી 2 કલાકે કરી શકો છો, અથવા તો સવારે જમીને પણ તમે નાસ્તો કરીને પણ કરી શકો છો। પણ નાસ્તાની વચ્ચે તમારે થોડોક સમય રહેવા દેવાનો, દોઢ કલાકનો, કલાક કે 1.5 કલાકનો। સવારે કરો તો એ પ્રમાણે અને રાત્રે કરો તો જમીને 2 કલાકે। આ પ્રકારે તમે દેશી ઉપચાર કરશો એટલે ગમે તેટલો જૂનો કફ જો શરીરમાં જામી ગયો છે તો પણ એ છૂટો પડી અને ઉધરસ જે છે એ મટી જશે અને ખૂબ સારી તમને રાહત થઈ જશે। સર્વ જીવને માં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના। જય માતાજી।